આ પીડામાંથી આજ સુધી 15 વર્ષમાં એમ્પ્લોયની કોઈ દી તકલીફ નહીં, વેઇટિંગ ચાલતું હોય આ ડિઝાઇનના કારણે. પણ વિચારો ચેન્જ કર્યા. એમ આપણે ખરેખર છે ને વિચારોથી બહુ મોટા ભિખારી છીએ, વિકલાંગ છીએ વિચારોથી, ફિઝિકલી નહીં, મેન્ટલી વિચારોથી વિકલાંગ છીએ. આમ તો મગજ ઘણું બધું છે. આપણે આ વિચારો ચેન્જ કરવાની જરૂર છે. આ ફિલોસોફી ક્યાંય કદાચ ભણવામાં નહીં આવતી હોય, પણ આપણા ગ્રંથોમાં લખેલું છે કે ભાવના શુદ્ધ રાખો. ફેક આપણને લોજિક આપ્યું છે, પણ આપણે ભણી ગણીને હોશિયાર થઈને સંપ્રદાયને તો ક્યાંય મૂકી દીધા, એની ઉપર ક્યાંય. હવે જે મોટિવેટર મારી જેવા આવીને કે ઓલા મેં તમને કીધું એમ આપણા ફાધર ને મધર આ જ કહે છે, એનું નહીં સાંભળો પણ મારું સાંભળશો. મારી ઉપર તમને થોડોક હેત વધારે છે, તમારે મારી જેવું બનવું છે એટલે, નકર આમ તો હું કાંઈ દેખાડો નથી. સાંભળવાનું રીઝન બીજું કાંઈ નથી એમ. બાકી હું કાંઈ એવો મોટો કાંઈ દેખાડો નથી કે તો હું કાંઈ એવો કંઈ એક્ટર નથી મોટો કે ભાઈ ફિલ્મ લાઈનમાં. બાકી કાંઈ નથી. લોજિક આ જ છે. આ જ આપણા મા બાપ કહે છે અને આ જ આપણા ગ્રંથો કહેતા હતા. પણ આજે મોટિવેટર થાય છે અને એ કહે છે એટલે સમજાય છે, ત્યારે સંભળાય છે. નકર કાન તો આપણને બે તેદી દીધા હતા, એ સંભળાતું નથી. આપણે સાંભળવું હોય ને એ આપણે સાંભળીએ છીએ, સામેવાળા કહે છે ને એ નથી સાંભળતા. નકર આ તો બધા ઘરે સંસ્કાર મળે જ છે. એટલે એને મેં શું કર્યું, વિચારોથી ચેન્જ કર્યા. એટલે બે જ મારો કહેવાનો ભાવાર્થ ત્યાં સુધી છે કે દેવાની જે ભાવના હતી એમાંથી વિચારો, આઈડિયા જન્મ્યા, અંદરથી નીકળે છે. કેવી રીતે નીકળશે એ ખબર નથી. ખાલી એક જ મજબૂત પોઈન્ટ તમે પકડી રાખો કે મારે દુનિયાનો બેસ્ટ માણસ બનવું છે. મારા જે 5 સૂત્ર છે એમાંથી આ એક મોટું સૂત્ર, પહેલું સૂત્ર એ છે કે આઈ એમ ધ બેસ્ટ. આપણે એક બેસ્ટ માણસ છીએ, એક શ્રેષ્ઠ માણસ છીએ. આપણા વિચારો, આપણું ચલણ, આપણું વર્તન, આપણો વ્યવહાર બેસ્ટ હોવો જોઈએ. બેસ્ટ દીકરો કેવી રીતે હોય, બેસ્ટ પિતા કેવી રીતે હોય, બેસ્ટ પતિ પત્ની, જે કંઈ કહો, બેસ્ટ બેટી દીકરી બહુ, જો તમે કહો એ હું બેસ્ટ બનવાની કોશિશ કરું, તમને ખબર નહીં રહે અને આખું વાતાવરણ બેસ્ટ બની જાય, તમારું ઘર આખું બેસ્ટ બની જાય, તમારું આખું જીવન બેસ્ટ બની જાય, તમારું જનરેશન આવશે, તમારું બાળકો ઓટોમેટિક બેસ્ટ એને કરવાની પડે, બેસ્ટ જ પેદા થાય. આ વિપસના તમે કરશો તો ખ્યાલ આવશે. તમે ભગવાન બુદ્ધની જે વિપસના, હું મારા વાતમાં ગમે ત્યાંથી આવી જાય છે, ગમે ત્યાંથી વિપસના કરીએ ત્યારે ખબર પડે કે વિપસના કેટલું મોટું ચમત્કાર કરે છે, વિપસનાથી કેટલા મોટા ફાયદા થાય છે. વિપસના મારા જીવનમાં તો મેં વિપસના માટે બીજી રીતે વિચારવું હોય તો મારો સ્વભાવ આ સહેજ નહીં જે હું છું ચેન્જ થઈ ગયો. વિપસનાના પ્રોગ્રામ કરવાથી કે વિપસનાના ધ્યાનથી મારી આખી લાઈફ જર્ની બદલાઈ ગઈ. મારા ક્લિયરિટી, શુદ્ધતા પ્લસ થતું ગયું. થોડું ઘણું ભગવાનની કૃપાથી બાય બર્થ હશે, પણ એને ખાતર મળ્યું, પાણી મળ્યું, વાતાવરણ મળ્યું. ખરેખર એ બધા શબ્દો મોટા થયા જીવનમાં. એટલે તમે એક આઈ એમ ધ બેસ્ટ, અમારું સૂત્ર છે ને અમારા સ્ટાફ બધા જ આવું માને છે. આ અભણ હોય કે ભણેલો હોય, અમેરિકન હોય કે અમરેલીનો હોય, બધાને કામે લાગે કે આઈ એમ ધ બેસ્ટ. આપણે બેસ્ટ માણસ જેવું વર્તન હોવું જોઈએ, બેસ્ટ જેવું. કોઈ દુનિયામાં ભાળે છે કે નથી ભાળતા, કોઈને ખબર છે કે નથી ખબર. કોઈ રેલવે સ્ટેશન, આપણે રેલવેની બાથરૂમમાં પંખો અને લાઇટ બંધ કરવાનો વિચાર આવે ને ત્યારે સમજવું કે આઈ એમ ધ બેસ્ટ. હલો, હોટલનું એસી બંધ કરીને આવી, 20,000ની હોટલમાં રાત રહે હોય અને એસી ને દરવાજોનો સાદર હરખી કરીને નીકળીએ અને નેપકિનથી મોઢાનો બૂટ ન લઈએ ત્યારે સમજવાનું કે આઈ એમ ધ બેસ્ટ. આપણે સાલા ત્યાં તો બીજો નાવા આવવાનો છે અને આપણે એ જ રૂમાલથી બૂટ સાફ કરીએ. અરે જામ સાહેબનો દીકરો જેણે હોય 25,000 દીધા તો હોટલ ખરીદી લીધી, બીજાનું કોઈનું વિચારતા જ નથી. હોટલમાં પૈસા ખર્ચા છે, આ મંગાઈ, અડધી ડીશ પડી રહેશે. જ્યારે એક દાણો ન પડ્યો રહે ને 25,000ની ડીશ ખાતા હોય ત્યારે સમજવાનું આઈ એમ ધ બેસ્ટ. આવા વિચાર આપણા વિચાર જીવન આરે જણાઈ જવા જોઈએ. પછી એને સંસ્કારની જરૂર નથી, એની આદત જ બની જાય. એને ત્યાં બાળક આવું જ જન્મે. હલો, એને વિપસના ખરેખર ન કરે તો આવું જ જન્મે યાર. આંબે કેરી જ આવે ભાઈ, બાવળીએ શું આવે? કાંટા. હાવ દીવા જેવું લોજિક છે. તમારા પાસે બધો શાંત છે. અમારે 60 વર્ષે જ્ઞાન થયું. તમારે તો હજી લગ્ન કરવાનું બાકી છે. તમે જેવી કેરી પકાવીએ કોઈ એવી પકાવશો.
તમને આ લોજિક ને આ સાયન્સ કયો કે આ સમજણ કયો, પેલા ગામડામાં તો કાંઈ હતું જ નહીં ભલામણ. તમારા માટે તો ભગવાને બધા જ દરવાજા ખોલી દીધા છે. તમે દુનિયાનું બેસ્ટમાં બેસ્ટ કરી શકો, તમે નક્કી કરો એટલું બધું પામી શકો. આજે તમારી પાસે આ સમજણ છે, એજ છે, શરીર છે, સંપત્તિ છે. કારણ કે તમે બધા સંપત્તિવાન સીએ બન્યા કે હાવ ભિખારી તો ને મજૂરના દીકરા તો ન જ હોય તોય મા બાપે એટલી મહેનત કરીને બનાવ્યા છે. ઓકે, ગુડ ઇનફ છે. તો તમે આજે જે નક્કી કરો એ બધું કરી શકો. એમ તમારે નક્કી કરવાનું છે કે આઈ એમ ધ બેસ્ટ. આજથી નક્કી કરીને જાય. જો તમારા ઘરે જાઓ તો ખબર પડી જવી જોઈએ કે આળું છોકરું કાંક શીખીને આવ્યું લાગે છે, આમાં કાંક પરિવર્તન છે ભાઈ. પહેલું સૂત્ર જીવનમાં અપનાવવું જોઈએ. આજુબાજુવાળાને ખબર પડવી જોઈએ, મિત્રોને ખબર પડી જવી જોઈએ આનામાં કાંક ફરક આવ્યો. આ 2 દિવસથી હું આ શીખી આવ્યો છે.